કોરોનાની મહામારી ઓછી થતાં સરકાર દ્વારા તહેવારો ઉજવવા પરવાનગી અપાઈ છે ત્યારે આવતીકાલે ગુરુવાર 7 ઓક્ટોબરથી પવિત્ર નવરાત્રી પર્વ શરૂ થઈ રહ્યું છે જેને લઈ માતાજીની આરાધના કરી ભક્તિમાં ભક્તો મગ્ન બનશે તો દર વર્ષની જેમ આ વર્ષે પણ સુરતમાં કિન્નર સમાજ દ્વારા નવરાત્રીના 9 દિવસ માતાની આરતી કરાશે જે માટે અશ્વિની કુમાર ખાતે આવેલ વૈદ્યરાજ ઉવારાથી તાપી માતાનું પવિત્ર જળ લઈ જઈને પૂજા અર્ચના કરાશે તેમ જણાવ્યું હતું ગંગા કુંવર આપની કોણ સી સંસ્થા હે ઓર આજ કહાં પે ઉપસ્થિત હો ક્યા વિધિ હે એકતા સાર્વજનિક ચેરિટેબલ મે મે વહાં કે સદસ્ય હું ઓર જો હમારે યે નવરાત્રી કા જો પ્રારંભ હો રહા હે આજ સે યે કલશ યાત્રા તો આજ પહેલા દિન હે હમારા ફિર દૂસરે દિન હમારા કલ સે હવન ચાલુ હો જાયેગા હમારે જો જીતે ભી સુરત મે રહેતે હે જનતા ઉન સબકો સુખ શાંતિ કે લિયે હમ લોગ યે 9 દિન હવન કરતે હે કુંવર સીતા સીતા પરેડા આપણી કઈ સંસ્થા છે અને આજે તમે કઈ જગ્યાએ ઉપસ્થિત છો શું કહો છો હું એકતા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટથી કિન્નર મહાસભા પ્રેસિડેન્ટ બોલ રહી હું ઓર હમ સબ મિલકે યે નવરાત્રી કા હર સાલ ઉપવાસ રખતે હૈ યે હમારી સુરત કી ગરબી જનતા કે સુખ કે લિયે રોજી રોટી કે લિયે ઉનકી બચ્ચા જીતા રહે બના રહે ઇસીલિયે હમ યે ઉપવાસ નિર્જર ઉપવાસ રખતે હૈ આજ યહાં કિસ તરહ કી પૂજા વિધિ હો યે હમારી આજ કી પહેલા શરૂઆત હૈ આજ કલશ યાત્રા હૈ ઓર કલ સે હમારા અખંડ હવન ચાલુ હોગા ક્યા કિસ તરહ સે પૂજા હોગી 9 દિન યે 9 દિન હમારી વિધિ રહેગી જો 10 મહાવિદ્યા હૈ ઉસકે તહેત હમ લોગ ચંડી પાઠ કરતે હર જનતા કે સુખ શાંતિ કે લિયે હમ કરતે સબ મિલકે સુરત શહેરમાં સુખ શાંતિ અને ભાઈચારાનો માહોલ બન્યો રહે તે માટે કિન્નર સમાજ દ્વારા 9 દિવસ માતાની આરાધના કરાશે બ્યુરો રિપોર્ટ S9 ન્યૂઝ સુરત